करेगा। ओके, नमो विप्रागाय, नमो नमो अरिहंताणम्, नमो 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 सिद्धाणम्, नमो नमो आयरियाणम्, नमो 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 उवत्सायाणम्, नमो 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 लोए सव्वसाहुणम्, ऐसो पंचनमुक्कारो तौ मंगलानं च सर्वेशिं परमं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद। अब प्रेयर कौन बोलने का आज? डेली प्रेयर किसको बोलने का है? ओके श्रेया बोलो। जय सच्चिदानंद। हे दादा भगवान, आप मुझे ऐसी शक्ति प्रदान करें कि मैं अपनी हेल्थ कभी भी कॉम्प्रोमाइज नहीं करूं, ताकि मेरा शरीर रूप साधन मुझे मेरा ध्येय को यानी कि पढ़ाई में और समझने में हमेशा सहायक बने। मैं पढ़ाई में बिल्कुल सिंसियर रहूंगी, मैं बुरी कुसन से हमेशा दूर रहूंगी, और कुछ भी हो मेरा सत्संग कभी भी चुके नहीं, ऐसी परम कृपा करना। प्राप्त मौन वचन का योग और अपने आत्मा का उपयोग केवल परोपकार यानी जीव मात्र का के लिए ही यूज हो, जो सबसे बड़ा मानव धर्म है। मैं हमेशा खुद के साथ और अन्य सभी लोगों के साथ के जीवन व्यवहार में विश्वास पात्र निष्ठावान और शुद्ध रहूंगी, ताकि मैं बराबर दादा भगवान के जैसे सर्वोत्तम व्यक्तित्व न मानवी बन पाऊ। जय सच्चिदानंद। जय सच्चिदानंद। वेरी गुड। दर्शन स्टडी। हाँ जय सच्चिदानंद। ये दादा भगवान, मुझे पढ़ाई में और समझने में जो बाधाएं या अंतराएं आते हैं, जो ऑब्स्ट्रक्शन आते हैं, उन सभी को तोड़ने का मैं दृढ़ निश्चय करता हूँ। आप मुझ पर ऐसी ऐसी कृपा करो कि मेरे दर्शन ऊपर के आवरण टूट जाए और मेरी पढ़ाई सही ढंग से हो। ऐसी परम शक्ति आप हमें दे। जय सच्चिदानंद। जय सच्चिदानंद। वेरी गुड। तो आज तो प्रेज दादा, बहुत बहुत स्पेशल डे है प्रहर का। प्रहर प्रहर वो दीपक दादा वाली प्रेयर रह गई। ओह सॉरी। हाँ बोलिए। कौन बोल? हाँ तुम बोलो। आप बोलिए दर्शन। हाँ, हे दादा भगवान, हे दादा भगवान, हे आपके बच्चे, हे आपके बच्चे, सच्चे दिल के हैं, सच्चे सच्चे काम करेंगे अच्छे अच्छे। मेरी जय सच्चिदानंद। प्रहार अनुरोध करिए। जय सच्चिदानंद। जय सच्चिदानंद। परेश दादा, आज स्पेशल डे प्रहार को। प्रहार आपको क्या हो गया आज? आज आज वो मेडल्स और वो आए थे ओलंपियाड के, पर वो तो फर्स्ट स्टैंडर्ड में था ना, उनके क्योंकि बाद में लॉकडाउन चालू हो गया था ना, कोरोना आ गया था, इसलिए ओके तो फर्स्ट स्टैंडर्ड के थे वो। ओ फर्स्ट स्टैंडर्ड का था। तो कितना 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 रुपया मिला आपको? वो 1000 एक आईएमओ ओलंपियाड में, मतलब इंटरनेशनल मैथमेटिक्स ओलंपियाड, उसमें 1000, और फिर एनएसटीएसी मतलब अनफील काउंसिल जो था,
उसमें 3000 थे और एनसीओ मतलब नेशनल साइबर ओलंपियाड उसमें 2500 टोटल कितना हुआ टोटल 6500 तो इसमें से परेश दादा को दीपक दादा को हमको और बच्चों को कितना भेजेंगे जितना चाहिए परेश दादा कितना मांगता है आपको अरे मैं उसको देता हूँ भाई ऐसा इतना प्राइस लेके आया तो मेरे तरफ से एडिंग थोड़ा कर दो भाई आई विल ऐड ऑन वो 6.5 तो 1000 में ऐड करता हूँ 7.5 कर दो भाई बड़ौदा जाऊंगा तो किसी के साथ भेज देता हूँ प्रहार के लिए बा दादा के साथ भेजता हूँ बा दादा अगर आए है तो मैं केदार मैं अभी कामरेज में हूँ तो कोई अभी बड़ौदा आएगा तो उसके साथ भेजता हूँ भाई उसके साथ लेने के बदले मुझे तो देना चाहिए उसको हमको मालूम नहीं था तो दीपक दादा आप क्या करेंगे मेरे तरफ से 500 ओके तो तभी आज सब बच्चों लोग को आपको पार्टी देना पड़ेगा हाँ सबको इनमें बुलाएगा आप बड़ौदा में वेरी गुड हाँ कॉन्ग्रेचुलेशन ऐसे ऐसे करो देखो 3 गोल अपना है उसमें आपने अच्छा बहुत अच्छे करते हैं गोल में तो दूसरे दो में भी अभी ध्यान दे के नंबर 1 तीनों गोल में आ जा रहेगा ओके वेरी लाइक एंड वेरी वेरी कॉन्ग्रेचुलेशन कीप इट अप ऐसा ही दादा के ज्ञान में आप मेडल लाओ और आज रिपोर्ट रीडिंग था हमारा उसमें भी सारे सब्जेक्ट्स में मेरी A1 आई अरे वाह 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 कहना पड़े वेरी गुड वेरी गुड और जो IMO था उसमें इंटरनेशनल में मेरा फर्स्ट आया था IMO क्या होता है इंटरनेशनल मैथमेटिक्स ओलंपियाड अरे वाह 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 मैथमेटिक्स ओलंपियाड उसमें क्या होता है क्या मैथ्स होता है हाँ मैथ्स अरे वाह वेरी गुड तो हम दोनों फ्रेंड हो गए आपको कितना परसेंटेज मिला था ओलंपिक में मेरा ओलंपिक में नहीं आया था लेकिन मेरा 12th के एग्जाम में 99 आए थे 100 में से तो वैसा आप भी ऐसा मेडल ले तो आई लाइक इट वेरी मच कीप इट अप थैंक यू और बड़ौदा जब आता हूँ तो आपके लिए कुछ ना कुछ गिफ्ट लेके आऊंगा पैसा चाहिए चाहिए क्या चाहिए पैसा चाहिए गिफ्ट चाहिए कुछ नहीं चाहिए सिर्फ आशीर्वाद चाहिए अरे आशीर्वाद तो है साथ में गुड आंसर आशीर्वाद तो है सब बच्चों के ऊपर आशीर्वाद है तुम्हारे ऊपर भी है लेकिन शायद में कुछ गिफ्ट भेजेंगे कुछ करेंगे विल डू समथिंग या ओके वेरी वेरी नाइस आई लाइक इट वेरी गुड सबको बोलता हूँ सब भी ऐसा कुछ करो हाँ प्रहर के जैसा कुछ भी ऐसा नहीं पढ़ाई में कुछ भी एनी इन एनी फील्ड तो क्या हुआ आज क्या हुआ था मम्मी के साथ आज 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 ठीक था क्या था आज मैंने मम्मी का नहीं दुबाया दुबाया के नहीं दुबाया नहीं दुबाया ओ वेरी गुड अभी उसमें भी होशियार हो जाए ओके वेरी गुड ओके तो थोड़ा आज थोड़ा नया रिपोर्ट कैसा लगा आपको मोनिका नया रिपोर्ट उसमें कुछ जान उसमें जानना मिला कुछ आपके बारे में हाँ उसमें भाव कैसा होता है वो जानने मिला मैं कभी नहीं देखती भाव कैसा होता है आज ही पता चला ओके वेरी गुड ठीक और जिया आज वो मैं भाव नहीं देखती हूँ तो मुझे पता चला कि भाव कैसा रखना है ऐसा पता चला और ठीक और प्रहर आपको हाँ आपको रिपोर्ट लिखा उसमें क्या नया जानना मिला आज वो क्या बोलते वो जो सारा रिपोर्ट में वो होता है ना जो कुछ नया मतलब उसमें स्टडीज का एक्सीलेंट कहाँ हुआ गुड कहाँ हुआ न्यूट्रल क्या न्यूट्रल कहाँ हुआ फिर क्या करना चाहिए और वो सब मैंने स्टडीज में हेल्थ में दादा भगवान के ज्ञान में और उन सभी में सीखा
ओके तो अभी प्रेस दादा बोला सब में ई लाने का एक्सेलेंस ओके वेरी गुड ओके आर डूइंग एक्सेलेंट ओके नव दीदी जय सच्चिदानंद आपने कीर्तन भक्ति मम्मी मासी के साथ की थी आज करोगे ओ की थी आप करोगे सब सब पूरा होने के बाद ओके ओके अभी गए ओके ओके वेरी गुड ओके वेरी गुड ओके और दरअसल आपने तो रिपोर्ट नहीं ले भेजा था तो थोड़ा परेश दादा ये भाव पे बोलो भाव भाव और मूड अभी थोड़ा ये होमवर्क चल रहा है अपना भाव कैसा है मूड कैसा है और तीनों गोल ऑफ लाइफ में भाव भाव के ऊपर हाँ मूड और भाव या दादा भगवान एक स्टोरी बताते थे भाव के ऊपर कि जंगल में एक डियर है डियर जंगल में डियर को क्या बोलते हिरण हिरण तो राजा ने शिकार के शौकीन शौक के कारण हिरण को मारता है और हिरण को तीर लगता है तो राजा बहुत खुश होता है हिरण को मारने का उसका कोई उसके पीछे उसका अर्थ कोई नहीं था खाली शौक के कारण वो हिरण को मारा फिर एक दूसरा शिकारी था वो भी हिरण उसने भी हिरण को मारा लेकिन उसके बच्चे उसके घर वाले भूखे नहीं रह गए किसके लिए मारा ख्याल में आया हाँ। तो दोनों ने हिरण मारा तीसरा के तीसरा भी है लेकिन अभी मुझे याद नहीं आ रहा है लेकिन वो दोनों ने हिरण मारा लेकिन भाव दोनों का अलग अलग है एक शौक के कारण मारता है एक बच्चे लोग को खाना खिलाने के लिए मारता है और तीसरा अपना जीवन बचाने के लिए मारता है तो तीनों का मीनिंग तीनों का जो भाव है पीछे भाव वो अलग अलग है तो तीनों ने काम एक सरीका किया लेकिन पनिशमेंट तीनों को अलग अलग आएगी राजा का भाव खाली अपना तीर का निशाना कैसा है वो देखने के लिए था तो राजा नर्क में जाएगा जिसने अपने बच्चों को अपने फैमिली के लिए किया तो वो जहन्नम में जाएंगे और जिसको अपना जीवन जरूरत के लिए उसको पछतावा होता है उसको अच्छा नहीं लगता है कि मैंने मारा तो फिर वो बोलते कि वो मनुष्य में आएगा वापस इसलिए काम एक ही सरीका है लेकिन भाव कैसे है तीनों के उसके ऊपर उनको नतीजा देती है रिजल्ट देती है इसलिए मनुष्य भाव के अंदर सबसे कीमती अगर कुछ है तो तुम्हारे भाव है क्रिया के पीछे आपके इंटेंशन क्या है वो देखा जाता है समझ में आई बात भाव भाव समझ में आया भाव वो दिल के अंदर रहता है बाहर किसी को दिखाई देता नहीं है बाहर तो क्रिया दिखती है लेकिन अंदर क्या सोचकर आदमी काम करता है वो भाव है दादा भगवान बोलते हैं कि रात को 12 बजे आपके घर पे कोई खाना खाने आए और आपको बोले कि खाना बनाओ खिचड़ी कढ़ी बनाओ तो फिर कैसे भाव रहेंगे आपके खाना तो बनाना पड़ेगा लेकिन अंदर से गुस्सा होगा तो बोलते भाव खराब हो गए तो सब बिगड़ गया और 12 बजे आके अगर किसी को अच्छी तरह खाना खिलाया अच्छी तरह खुश होकर तो बोलते अगले भाव के अंदर ऐसी पुण्य बनती है ऐसी कि राज्य के घर में अपना जन्म होता है एक ही बार अच्छे से भाव में भाव से इसलिए भाव की बहुत कीमत है बहुत कीमत है शालीभद्र की एक स्टोरी है कि जो शालीभद्र 20 दिन से भूखा था और उसके घर पे एक संत आते हैं साधु आते हैं बोलते हैं मुझे मैं बहुत भूखा हूं मुझे खाना दो तो 20 दिन से भूखा था फिर भी उसने उसको खुशी हुई
कि मेरे घर पे साधु कहाँ से, और हंसते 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 उसने सोचा नहीं कि मैं 20 दिन से भूखा हूं, हंसते हंसते पूरी खीर उन्होंने दे दी उस साधु को, तो भूख के कारण उनकी मौत हो गई, देवलोक में चले गए, इतनी पुण्य बनी। और वो साधु भी भूखे थे, उन्होंने भी बहुत आशीर्वाद दिए, तो वो भी देवलोक में चले गए। इसलिए भाव का महत्व बहुत है, एक दो मिनट अच्छे भाव हो गए तो कहां से कहां पहुंच जाते हैं हम, पता नहीं चलता है। ख्याल में आया? हाँ। शालीभद्र की स्टोरी समझ में आई? शालीभद्र की स्टोरी, हाँ। 20 दिन से भूखा था वो, फिर भी उसने साधु को वोरा दिया, खाना दे दिया अपना खुद का। तो दूसरे परेश दादा, हमको बच्चे लोग को स्टडी करने का और अच्छा भाव होता है पॉजिटिव कि मैं करूंगा करूंगा, तो रिजल्ट कैसा आएगा? रिजल्ट बहुत बढ़िया आएगा, बहुत बढ़िया आएगा, इतना बढ़िया आएगा कि उनको जैसा चाहिए वैसा आएगा। उनको खाली नकली करना है, उनको तो खाली नकली करना है, मेरे को पढ़ाई करनी है, ऑटोमेटिक पढ़ाई होगी, फिर नकली करने का है उनको, थोड़ा सा सिंसियर उसके पीछे रहने का। दादा भगवान बोले आपको जो करना है जो करना है वो हर रोज सुबह 5 बजे उठकर बोलो सिंसियरली, और उसको सिंसियरली फॉलो करो, आपका काम हो जाएगा। क्या वेरी गुड। अभी कीजिए दर्शन का क्वेश्चन है बाद में। हाँ बोलो दर्शन जी आपका। मेरा ये क्वेश्चन था कि शुद्धात्मा और परमात्मा में क्या फर्क है? शुद्धात्मा में और परमात्मा में थोड़ा सा ही फर्क है। शुद्धात्मा के ऊपर थोड़े आवरण है, परमात्मा के ऊपर आवरण नहीं है। मीन शुद्धात्मा के ऊपर कैसे आवरण है? वो अपने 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 को सही दिखता नहीं है ना, दूसरे में शुद्धात्मा नहीं दिखते, अपनी गलती नहीं दिखती है, वैसे आवरण है। हाँ। अपने अंदर शुद्धात्मा है फिर भी अपने को नहीं दिखते हैं, तो वो आवरण है इसलिए नहीं दिखते है। हाँ। ख्याल में आया? शुद्धात्मा हो तो गए लेकिन उसके ऊपर अभी थोड़े आवरण बाकी है, ज्ञान आवरण, दर्शन आवरण, यानी सही बात समझ में नहीं आती है। मम्मी को 10 बार बोलते तब भी मान मान हम समझते है। हाँ। तो पढ़ाई करने के लिए 10 बार पढ़ाई करते हैं फिर भी समझ में नहीं आता है, क्यों? क्योंकि आवरण इसलिए समझ में नहीं आता है। हाँ। ख्याल में है? हाँ। आवरण के कारण नहीं समझ में आता है, आवरण नहीं हुए तो सब समझ में आ जावे फटाफट फटाफट फटाफट। हाँ। ख्याल में आ गई बात? हाँ। वो आंख के ऊपर चश्मा पहनो तो फिर कैसा दिखेगा सब? क्लियर दिखेगा। अरे काला चश्मा पहना तो कैसे दिखेगा? चश्मा, हाँ काला चश्मा पहना तो काला दिखेगा। ग्रीन चश्मा देखे तो, ग्रीन चश्मा पहने तो ग्रीन दिखेगा, और येलो चश्मा पहने तो येलो दिखेगा। तो बस वो उसको आवरण बोलते हैं, वो सामने चीज येलो नहीं है, रेड नहीं है, ग्रीन नहीं है, मगर आपने चश्मा पहना है इसलिए आपको ऐसा दिखता है। हाँ। इसलिए उसको आवरण बोलते है। हाँ। समझ में आया? हाँ। तो चश्मा पहन के देखना 2-4 अलग अलग कलर का। हाँ। फिर सामने आप तो पुत्र को देखना या तो किसी को देखना, पता चलेगा उसने सफेद कपड़ा पहना है फिर भी अपने को पीला दिखेगा। हाँ। जैसा है वैसा नहीं दिखता है, उसको आवरण बोलते है। तो जैसा है वैसा समझ में नहीं आए उसको आवरण बोलते हैं। पूरा समझ आ गया तो परमात्मा हो गए, बरोबर बरोबर दर्शन। ओके अभी जी आपका क्वेश्चन है। हाँ, जय सच्चिदानंद परेश दादा। जय सच्चिदानंद। हाँ, तो मेरा ऐसा है कि नवरात्रि है ना, तो ऐसा मन ऐसा होता है कि गरबा खेलने चली जाऊ, लेकिन सत्संग में बैठना है उसके बाद खेलना है, लेकिन फिजिकली तो मैं यहाँ होती लेकिन मेंटली गरबा होता है। गरबा तो फिर क्या करने का अभी? हाँ, ऐसा ही। सत्संग तो आधे घंटे का है, ज्यादा कहाँ है, लेकिन आधे घंटे के अंदर सत्संग में पूरी लाइफ की समझ आती है। गरबा तो आप कभी भी खेल सकते हो, नवरात्रि नहीं है, बाद में भी खेल सकते हो। हाँ।
तो सत्संग नहीं मिलता, गरबा तो हमेशा मिलेगा। सत्संग मिलना बहुत मुश्किल है, बहुत मुश्किल है। आपने आप लोगों ने करोड़ रुपए की टिकट ली है तभी सत्संग मिलता है। हाँ। मालूम है करोड़ रुपए की टिकट लेते हैं अभी आजकल, है ना, स्पेस में जाने के लिए करोड़ रुपए का टिकट लेना पड़ता है, तो स्पेस में जर्नी करना मिलती है। तो वैसा अगर स्पेस में जर्नी करने के लिए करोड़ रुपए देना पड़ता है तो सत्संग में तो करोड़ से भी ज्यादा देते हैं तभी आपको सत्संग मिलता है। ये आप तो पुत्र से बात करने को ही नहीं मिले, आपको चांस ही नहीं है बात करने की। हाँ। तो इसलिए वो चांस ले लेने का, बात नवरात्रि खेलो ना, आधा घंटा ज्यादा खेलना कोई वादा नहीं, लेकिन आप तो पुत्र सत्संग मिले तो ऐसा चांस छोड़ने का नहीं। हाँ। ठीक है। हाँ, ऐसा ऐसा संयोग ही नहीं बनता है, ऐसा संयोग ही नहीं बनता है कभी भी। मोस्ट वैल्यूएबल संयोग, मोस्ट वैल्यूएबल थिंग। हाँ, समझ गई। ओके ओके, तो आप अभी जा सकते हैं, अभी सब गर्भ में जा सकते हैं। ओके नो, दादाजी ने बोल दिया जाओ गर्भ में जाओ। टिकट का पैसा वसूल हो गया, खत्म हो गया टिकट। ओके, जय सच्चिदानंद। दे दिया, वापस भेज दिया स्पेस में से, कभी वापस चले जाओ अभी। जय सच्चिदानंद। हेमा बहन, जय सच्चिदानंद। जय सच्चिदानंद, जय सच्चिदानंद। परेशान है? हाँ जी, बोलो। आपे कीधु तू के शुद्धात्मानी सीट पर ઉપર બેસીને હેમાની પ્રકૃતિ જોયા કરવાની, અને અંદર જે મશીન ચાલે છે એ નિશ્ચેતન છે, એ 100% છે, એ મને ખ્યાલ આવી ગયો છે, 100% છે, આપતો પુત્ર તકી મને ખ્યાલ આવ્યો છે। ઓકે, અને તેને જોયા જ કરવાનું, તેમાં પડેલા અભિપ્રાય અને ઓપિનિયન ને ખાલી જોવાના જ, ખાલી, અને છેલ્લામાં છેલ્લી ભૂલ દેખાય એવો ભાંગે એવો નિશ્ચય કરો, બરાબર છે આ રીતે? કરેક્ટ કરેક્ટ, એબ્સોલ્યુટલી કરેક્ટ। અને આ 9 દિવસનો મારો પ્રયોગ છે। પછી બીજો એક મને ગઈકાલનો મારો અનુભવ તમને કહું, અનુભવ કહો તો જે કહે, ગઈકાલે અમારા જમૈનો 2 દિવસથી ફોન આવ્યો, પછી ફોન આવ્યો એટલે મુકુલને વાત કરવાની હતી, મુકુલે વાત કરી ફોનમાં, સાંજે લગભગ સત્સંગ પત્યા પછી રાતે, પછી અમુક વસ્તુ કીધી ને અમુક વસ્તુ કીધી ને બધું કીધું, પછી મને થોડીક ચિંતા થઈ, મમતાને લીધે ચિંતા થઈ, ક્યારે હવે હું જોતી હતી કે એના લીધે ચિંતા થઈ, હવે એ જે ચિંતા થઈ પછી મેં એનું તારણ કાઢ્યું, 5 આજ્ઞા મૂકી, એ શુદ્ધાત્મા છે, કારણ શુદ્ધાત્મા છે, હું શુદ્ધાત્મા છું, મુકુલ શુદ્ધાત્મા છે, અને એ પ્રકૃતિ બધી જુદી જુદી, અને એનું ડિસિઝન વ્યવસ્થિત લાવવાનું છે, તો એનું અત્યારે વર્તમાનમાં આપણે ચિંતા નથી કરવાની, એટલે વર્તમાનમાં તું વર્ત તો તને હેપીનેસ રહેશે, એવું એમાં સાથે કોન્સ્ટન્ટ વાત કર્યા કર્યું, આખી રાત સત્સંગ ચાલ્યો અમારે, પાછો હું ને મુકુલ બંને જણા જોડાયા, ડિસ્કસ બધું ઘણું બધું ચાલ્યું, પછી સવારે અમે ચાલવા જતા હતા ને વોક કરવા, ત્યારે સુંદર સત્સંગ થયો, પછી દીપક આનંદે 9 દિવસનું બધું સમજાવ્યું, એ તો એક્સલન્ટ સમજાયું, એ સમજ પડી, પણ આમ કરતા કરતા એ જાગૃતિ છે કે શું છે, એ સાનાથી આવું બધું દેખાય છે આપણને, એ શું છે અંદર જાગૃતિ છે? જાગૃતિ ને આધારે જ બધું દેખાય, પણ જે દેખાય છે એ આપણાથી જુદું છે, એ ખરી વસ્તુ છે। જુદું છે એવું ખાસ સમજવું પડે, જે દેખાય છે તે ઓલવેઝ જુદું હોય,
હા એ એ ખબર પડી ગઈ, પણ એ એની ગેર પડવી જોઈએ ને આપણને. એ ગેર પડે ત્યારે પ્રોબ્લેમ ઊભા ના થાય, નહીં તો જોયાથી જ પ્રોબ્લેમ વધારે ઊભા થાય. અચ્છા, પણ એ આપણે જેલો વીટેલું બધું પાસ્તો થાય ને, દેખાય તો ખરું ને બધું. એની ના નથી પાડતા, હું જુદું કહું છું. હું કહેવા શું માંગુ છું કે જે ઊભું થાય છે એ જુદી વસ્તુ છે, એ આપણે નથી. હા એ તો ખબર છે, સમજણ પડવી જોઈએ કે આ જુદી વસ્તુ આ ઊભી થઈ છે ને જવા માટે આવી છે, એવી સમજણ પડી જાય તો પછી ક્વેશ્ચન ના ઊભા થાય. અચ્છા અચ્છા, આ તો મારી ક્લેરિટી માટે. જ્યાં સુધી એ જે ઊભું થાય એમાં પોતે થોડોક પણ ફસાય એટલે તરત જ ક્વેશ્ચન ઊભા થાય. અચ્છા સમજી ગઈ, સમજી ગઈ, બરાબર છે. એટલે ક્વેશ્ચન ઊભા થાય એટલે આપણે ડગ્યા, આપણી સ્થિરતા જાય અને સ્થિરતા જાય એટલે સમજવાનું કે આપણે જોવા પણ ચૂકી ગયા. એટલે આપણે સીટ પરથી ઉતરી ગયા કહેવાય, ઉતરી ગયા. ઓલી વસ્તુ જે દેખાતી હતી તે ખેંચી ગઈ આપણને. અચ્છા અચ્છા, એટલે એનો ફોર્સ વધારે હતો એટલે આપણે. યસ યસ, આપણો એ વખતે આપણો ફોર્સ વધારો તો પેલી વસ્તુ તમને છૂટી પડેલી દેખાય. યસ યસ, બરાબર છે. યાદગીરી ની જરૂર નહી, યાદગીરી યાદગીરી એ પૂતગલ છે, મિકેનિકલ છે. હા એ ખબર પડી ગઈ, મિકેનિકલ છે. પણ એમાં સમજ એવી પડે છે કે સંજોગ જે આવે, સંજોગ એમાં આપણે યાદગીરી આવે કે વોટ એવર તમને આવે, અને પછી ભૂસાઈ પણ જાય, ક્ષણ માટે આવી જાય કે ઝાડ હતું, કે આપણે પેન ઝાડ જોયું હતું. આવું દાખલો આપું છું, ઝાડ જોયું પણ એ ઝાડ બીજી જગ્યાએ પણ આવું હતું, એવું જરાક મગજમાં આવી જાય, એ વિચારમાં આવી જાય. તો એ જ્ઞાન થી ખબર પડે કે સમજ થી ખબર પડે છે? એમાં એવું છે કે જ્યાં તમે કઈ પણ જોયું હોય એમાં તમને ગમતું ના ગમતું હોય એટલે એ દેખાય, નહીં તો જ્ઞાને કરીને દેખાય તો તમને કશું અડે ના. ત્યાં અડે છે ત્યાં સમજવાનું કે જ્ઞાન નથી. અચ્છા, એટલે સીટ પરથી ઉતરી ગયા કહેવાય, સીટ પરથી ઉતરી ગયા. અચ્છા, એટલે આપણો પુરુષાર્થ મંદ પડી ગયો, બરાબર. ઘણી વખત કહેતા હતા કે સામાન્ય ભાવે બધાની અંદર શુદ્ધાત્મા જોયા કરો, આ એમાં બેન છે, આ પાઇન નું ઝાડ છે, આ પીપળા નું ઝાડ છે, આ લીમડા નું ઝાડ છે, આ સફરજન નું ઝાડ છે, આ ન્યુ આ યુએસ ના મહાત્મા છે, એવું ના જોશો. વિશેષ ભાવે નહીં જોવાનું, વિશેષ ભાવે નહીં જોતા, સામાન્ય ભાવે જોયા કરજો તો તમારી ખૂબ પ્રગતિ થશે. અચ્છા અચ્છા, બહુ સુંદર, બહુ સુંદર. હા બહુ સુંદર. યાદગીરી જ્ઞાન માં યાદગીરી જરૂર નહીં. યાદગીરી એટલે શું? તો કે આપણાથી જાણતા અજાણતા ગમતું ના ગમતું થઈ ગયું હોય એટલે યાદગીરી સ્વરૂપે રહ્યા કરે. અચ્છા, અને એ યાદગીરી જે છે એ જ પૂતગલ છે. બહુ સરસ સુંદર જ્ઞાન આપ્યું. આ યાદગીરી એ જ પૂતગલ છે, તો એમાં તમારે વર્તમાન માં ના રહેતા હોય, કાં તો ભૂતકાળમાં હોઈએ કાં તો ભવિષ્યમાં હોઈએ. એટલે એ યાદગીરી આવે ત્યારે તમે એને જુઓ અને તમે એનાથી જુદા રહો એટલે પછી એનો નિકાલ થઈ જાય. અચ્છા, એટલે સીટ પરથી ઉતરી ગયા ત્યારે આ પ્રસંગ કે સંજોગો વખતે આવું થાય, એ સીટ પરથી ઉતરી ગયા, બરાબર. પછી સંજોગ આવી જાય એટલે પાછા સીટ પર આવી જાય. સીટ પરથી ઉતરી ગયા એટલે પ્રતિક્રમણ કરો એટલે પાછા સીટ પર આવી જાઓ. અચ્છા અચ્છા, અને પ્રતિક્રમણ બે કરવા પડે કે આપણે નિશ્ચય ચૂક્યા એ અને આપણે પૂતગલ નું કરવું પડે, બે પ્રતિક્રમણ? કઈ પણ તમને જે યોગ્ય લાગે તે કરવાનું. કારણ કે પ્રતિક્રમણ એટલે શું? તો કે સીટ પરથી ઉતરી ગયા તો સીટ પર બેસવા માટે તો પ્રતિક્રમણ કરો, કે નીચે ઉતરી ગયા તો માફ કરજો, પાછો હું શુદ્ધાત્મા થઈ જાઉં છું. અચ્છા અચ્છા, પણ આ આ બધું શબ્દ થી સમજાય ખબર પડે, તમે આ વાતચીત આપણે કહે શબ્દ થી તમે મને સમજાવી શકો એવું છે, પણ અનુભવ તો મારે જ કરવાનો છે. અનુભવ તમારે કરવાનો, અને તમને ગેર ના પડે ત્યાં સુધી અનુભવ થાય પણ ના. આ તો વાત એટલા માટે કરીએ છે કે તમને તમારી વાત જલ્દીથી સમજણ પડે અને દેખાવા માંડે તમને તમારી વાત. એટલા માટે તો પ્રશ્ન પૂછું છું કે આવું થાય તો કઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, પછી ઊંઘમાં ચાલી જાય. પૂછવાના કે જેથી કરીને સ્પષ્ટ થતું જાય આપણને, આપણું મન વચન કયા
जब सेपरेट देखाता जाए એટલા માટે સત્સંગ કરવાનો ને. સત્સંગ એટલા માટે કરવાનો છે એક મન વચન કયા જુદા છે અને એ જુદા હું અનુભવું દરેક સંજોગોમાં એના માટે સત્સંગ છે. કન્ટિન્યુઅસ અનુભવવું એને અખંડ જાગૃતિ કહી. અચ્છા અચ્છા. આ તો અત્યારે તો એવું રહે છે કે આપણને તૂટક તૂટક રહેતું હોય, ખેંચી લાવવું પડે એટલે એ અખંડ નથી રહેતી જાગૃતિ. જેમ આજનો દાખલો આપું, હું લગભગ બપોરે 3 વાગે મારા રૂમમાં આવ્યો કીર્તન ભક્તિ કરીને અને 3:30 વાગે એક મિસ્ત્રી આવ્યો અને દરવાજો ઠોકવાનું ચાલુ કર્યું. તો તરત મનમાં વિચાર આવ્યો કે આ હમણાં કોણ આવ્યું, આને કઈ સમજણ નથી પડતી કે બધા સૂતા છે. પછી તરત જ પ્રજ્ઞા શક્તિ જાગૃત થઈ અને પ્રજ્ઞા શક્તિ બોલું કે આ વ્યવસ્થિત નહીં. ના વ્યવસ્થિત તો કે હવે સંભાવે નિકાલ નથી કરવાનો, તો કે આ કરવાનો છે. તરત સંભાવે નિકાલ થઈ ગયો, પતી ગયો પ્રોબ્લેમ. પણ વ્યવસ્થિત ને મૂક્યું ત્યારે કામ થયું, નહીં તો તરત ને તરત ચાલુ થઈ જાય. અચ્છા, તો એ તો આપણે સવારના જયારે એટલે આવું થઈ જાય, ભૂલ થઈ પણ જાય કે ના થાય એવું જરૂરી નથી, પણ ભૂલ થઈ ગઈ તો તરત પછી કહેવાય કે જો તમે વ્યવસ્થિત ચૂક્યા છો સાહેબ, માટે આ ભૂલ થઈ. મારે થોડો આરામ કરવો હતો, તો આરામ કોને કરવો હતો? એ તો પરેશે કરવો હતો. શુદ્ધાત્માને આરામની જરૂર નથી. બરાબર. એટલે આખું આ સીટ પરથી ઉતરી ગયા અથવા તો આ જોયું ત્યારે ખબર પડી કે આ ભૂલ તો આને આધારે થાય છે. પોતે આ જુદું નથી રાખ્યું માટે ભૂલ થાય છે. દાદાને તો તદ્દન છૂટું દેખાતું હતું, મેં જોયેલા છે દાદાને. આપણને તૂટક તૂટક થાય છે. આ તો થશે થશે ને, જેમ જેમ આજ્ઞા મળે છે તેમ વધારે થતું જશે. એટલે 5 આજ્ઞા મૂકવી પડે, પછી બીજો ઉપયોગ મૂકવો પડે, બધું. 5 આજ્ઞામાં બધું આવી ગયું. અચ્છા અચ્છા. 5 આજ્ઞા આગળની બધી લિંક મળશે. 5 આજ્ઞા જ મેઇન છે. બરાબર. એક દાદા છે વર્કઆઉટ કરવા માટે અમે તમને 5 આજ્ઞા આપીએ છીએ. તે આ 5 આજ્ઞામાં જેટલા રહેશો એટલું શુદ્ધાત્મા પદ એનું મેતેજ એની મેરેજ ફંક્શન કરશે. બરાબર છે. કર્મનો ભાર જે નીકળતો જાય છે, ઘણા બધા વર્ષો થઈ ગયા, હવે બધો ખ્યાલ આવે છે. ટાઈમ ઇઝ વેરી શોર્ટ, શ્વાસ બહુ ઓછા છે. એવી માતાકુટમાં પડવાનું નહીં બહુ. આપણાથી જેટલું થાય એટલું કરવાનું. અચ્છા. એવી કોઈ માતાકુટમાં પડવાનું નહીં. આટલા વર્ષો થઈ ગયા એવું બોલવાનું નહીં. આમાં તો લાખો વર્ષો જાય તોય ઓછા છે. ભગવાન ઋષભદેવ ને મળ્યા 10 લાખ વર્ષ ગયા તો માંડ માંડ આમાં પ્રગટ થયું એમ કો. અચ્છા. આપણે રોકડું મળ્યું છે. આપણને તો 25 વર્ષ થયા, તેમાં તો જાણે 25 વર્ષ થઈ ગયા. 25 અરે કશું નથી થયું ભાઈ, રેવા દે ને, શાંતિ થી રહે ને, આજ્ઞામાં રહેતો થઈ જા. બસ આમ કરીને પોલ મારે છે. એના કરતા આપડે આજ્ઞામાં રે ભાઈ, તું બીજી આજ્ઞામાં રહે છે તું, એટલી વાત કર. દાદા ભગવાન ને ઘણા લોકો કેતા, દાદા જલ્દી મોક્ષે કેમ જવાય? દાદા કે આમાં જલ્દી બલ્દી ના હોય ભાઈ, ધીરજ કરવાની હોય, એની મેરેજ બધું નીકળી જશે. અમે તમારે શુદ્ધાત્માની સીટ પર બેસીને મજા કરો. બરાબર છે. શુદ્ધાત્મા પદ આપ્યું છે તો એને એન્જોય કેમ નથી કરતા? એને એન્જોય કરો. બરાબર છે. એ પદને એન્જોય કરો, શુદ્ધાત્મા પદને. બરાબર છે. બરાબર છે. બરાબર બરાબર છે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. આપણે પ્રશાંતજી ગીતાબેન નો ક્વેશ્ચન લઈ ત્યાં પહેલા આજે ચોથો ને ત્રીજો ને ચોથો નોરતાનો દિવસ છે, તો એનું મહત્વ સમજાવો ને. ત્રીજો ને ચોથો ભાઈ મને આનું મહત્વ નથી ખબર. દાદા ખાલી મને તો એટલી ખબર છે કે આ પ્રકૃતિ સહજ થાય એટલા માટે આ નોરતા હતા, લોકો જે જીવતા બચી ગયેલા
આની પહેલા એટલે નવરાત્રિ કાઢેલી કે નવરાત્રિમાં તમે આ પ્રકૃતિ સહજ થાય અને તમે બચી ગયા એટલે તમે આ નવ દિવસ રમજો કરજો અને એન્જોય કરજો અને મજા માણજો કે આ આ તમે બચી ગયા તો હવે ધર્મનું સરસ રીતે આરાધન કરજો એટલું ખબર છે બીજી તો નથી ખબર ભાઈ ઓકે દીપકાનંદજીને ખબર દીપકાનંદજી યા પ્લીઝ દીપકાનંદજી ઓકે એ દીપકાનંદજી પછી આપણે લઈ તો આપણી કિતાબ એનો દીપકાનંદજી અનમ્યુટ જય સચ્ચિદાનંદ આજે ત્રીજું ને ચોથું નોરતું ભેગું છે તિથિ પ્રમાણે ત્રીજ અને ચોથ ભેગી છે એટલે એ રીતે શું કહેવાય આપણે બે સ્વરૂપની ઓળખાણ લઈએ પહેલા પહેલું સ્વરૂપ જે છે પહેલે દિવસનું તે શૈલપુત્રી છે એટલે આપણે કહેવા માંગે છે કે પ્રકૃતિનું જ આ ફરજણ છે આપણા મન વચન કાયા એ પ્રકૃતિનું જ ફરજણ છે એટલે પાર્વતી એ રીતે એમને શૈલપુત્રી એટલે હિમાલયની દીકરી કરીને ઓળખાવે છે આ બધું કથા તરીકે મુકાયેલી છે પણ એની પાછળ સમજણ શું છે કે આ પ્રકૃતિ છે અને બહાર જે પ્રકૃતિ દેખાય ને આ પ્રકૃતિમાં કોઈ ફેર નથી અને એના માટે એમ કહે છે કે એ નંદીજી પર સવાર થાય છે નંદીજી એ પ્યોરિટીનું પ્રતીક છે એટલે એ રીતે હોય તો આપણી પ્રકૃતિ પછી એવી રીતે થાય બીજા દિવસનું બ્રહ્મચારીની છે જે બ્રહ્મમાં ચર્યા કરે અને એ સાધક હોય એવી રીતનું એમનું સ્વરૂપ બતાડ્યું છે ખુલ્લા પગે હાથમાં રુદ્રાક્ષ અને કમંડલ લઈને ચાલતા બતાડે છે એ એમનું શું કહેવાય આંતરિક શું કહેવાય એને સાધના કરે છે અને પોતે આગળ વધે છે કારણ કે એમને શિવજી જોડે એકાકાર થવું જોઈએ થવું છે ત્રીજું અને ચોથું આપણે જોઈએ પછી કાલે બીજું લઈશું ચંદ્ર ઘંટા સ્વરૂપ હવે એ સ્વરૂપ કેવું છે કે માતાજીને ચંદ્રમાં બતાડ્યો છે અને આ સ્વરૂપમાં એ શિવજી જોડે લગ્ન થઈ ગયેલું બતાડે છે એટલે વિવાહિત થઈ ગયા છે પણ હવે આ શિવજી જોડે એકાકાર થયા એટલે શિવજી જોડે લગ્ન થઈ ગયું એટલે એમની ત્રીજી આંખ ખુલી ગઈ હવે ત્રીજી આંખ ખુલી ગઈ એટલે હવે શું કરે તો કહે કે સતત 24/7 ક્યાં ક્યાં ભૂલો થાય છે તેને જોઈ જોઈને પોતે એના પ્રતિક્રમણ કરીને ચોખ્ખા થતા જાય છે અને એમને એમનું વાહન છે વાઘ એટલે આના પરથી આપણે ખબર પડે કે આ એમનું બહુ પેલું કે વિકરાળ સ્વરૂપ છે જેમ દાદાએ કીધું ને કે એક આંખમાં પ્રેમ અને બીજી આંખમાં કડકાય તે આ કડકાઈની વાત છે કે પોતે પોતાના દોષો સામે એવી કડકાઈ રીતે રહે છે અને બિલકુલ એને ગાંઠતા નથી અને જ્યારે દોષ દેખાય તેનું પ્રતિક્રમણ કરી દે અને ચોથા દિવસનું જે સ્વરૂપ છે એની આરાધના થાય છે એ ઉસ્માનના દેવી કરીને એમનો નામ છે આમાં એનો મતલબ એમ છે કે આ માતાજી જગતનું ક્રિએટર છે એટલે શું કહેવાય જગતનું રચનાર છે પ્રકૃતિ એટલે જે જગતને જન્મ આપે છે તે એટલે અહીંયા એમણે એવી રીતે રહેવાનું કે પોતે શિવજીના ધ્યાનમાં હોય તો એ કેવું જગત ઊભું કરે કે એવું જગત ઊભું કરે કે જે સંપૂર્ણ રીતે કલ્યાણકારી હોય દોષ રહિત હોય અને એ રીતે પોતે પોતાની યાત્રા કરે છે જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ થેન્ક યુ ગીતાબેન જય સચ્ચિદાનંદ રજનીકાંત અંકલ સાહેબ જય સચ્ચિદાનંદ દીપકાનંદજી સાહેબ પરેશાનંદજી સાહેબ જય સચ્ચિદાનંદ સાહેબ આપણે એવો પ્રશ્ન આવ્યો ગીતાબેન ને કે આપણે સારા વિચારો આવે તો એ અંદર સારા વિચારોની અંદર ગાંઠ પડેલી હોય છે કે એ સાના આધારે એ આવે અને એ પછી આપણે એ વિચાર સારા આવે ને પછી એ પ્રમાણે આપણને એ કરવાનું પણ મન થઈ જાય કે ના
હવે આમાં જ આવું કરવું છે એવું કે હવે આજે સારો વિચાર ગઈકાલથી આવ્યો કે આ મેલ કરવું છે કરું તો આવ્યો વિચાર તો કરે જ છૂટકું થયો એવું એ એ શું છે એ થોડુંક સમજાવો ને સાહેબ જે વિચાર આવે વિચાર નો પરિણામ આવે બધું પૂતગલ છે એ બધું પૂતગલ આપણે એનાથી જુદા હા જુદા આંબેલ કરે તે પૂતગલ કરે આપણે શુદ્ધાત્મા આપણે એને જોઈએ જાણીએ બરોબર છે હા હવે હવે ગીતાબેન નો ખોરાક ના લે એ ખરું આંબેલ કહેવાય હા એક્ઝેક્ટ ખરું આંબેલ ભગવાન નું શું છેલ્લે છેલ્લે ભગવાન જયારે દીક્ષા લે છે પછી આંબેલ ચાલુ કરે છે તો કે મન વચન કાય ને કોઈ પણ સંજોગોમાં પોતાના ના કરે ચાલે ને એ આંબેલ પ્રકૃતિ છે ને આખી આપણે જોવાનું આ તો આ તો તમને જે જોવા મળ્યું એ બહુ સરસ વસ્તુ જોવા મળી એ આ કેવી રીતે પ્રકૃતિમાં ચાર્જ કરેલું ડિસ્ચાર્જ થાય છે એ તમને જોવા મળ્યું હવે તમને જે તમે તમારું જોયું એ પોઝિટિવ હોય કે નેગેટિવ હોય પણ જે જોવા મળ્યું એ જે આ પ્રોસેસ છે આ પ્રોસેસ એ બધા જીવોમાં આ જ પ્રોસેસ ચાલે છે જે ચાર્જ કરેલું હતું તે ડિસ્ચાર્જ થતી વખતે આવી જ પ્રોસેસ ચાલે છે અને એ પ્રોસેસ તમને જોવા મળી એ બહુ મોટી વસ્તુ છે આ પૂતગલ પ્રોસેસ કહેવાય કે આ પૂતગલ પ્રોસેસ પહેલા ચાર્જ થયું હવે ડિસ્ચાર્જ થાય છે અને કેવી રીતે ધક્કો મારીને આંબેલ કરાવી જાય છે અને આંબેલ કરાવી જાય અને પોતે છૂટા ફળ આપીને ચાલ્યું જાય છે ને આપણને લાગે મેં કરી આંબેલ તમે નથી કરાવી તમને કરાવવામાં આવી જયારે તમને કરાવવામાં આવી એવી સમજણ પડે તો તમે છૂટા છો એવું ખબર પડે પણ મેં કરી તો કે તમે છૂટા નથી તમને કરાવવામાં આવી એવું બોલો ને એવું એવું તમે માનો કે મને કરાવવામાં આવી તો તમને થઈ જાય કે ના તો પછી આ મોક્ષ નથી હું સ્વતંત્ર નથી બરોબર છે ખ્યાલ આવ્યો ને પણ છે પૂતગલ પ્રોસેસ એને જાણવાની છે ગીતાબેને કર્યું આ બધું હા ગીતાબેને કર્યું નહીં કરાવવામાં આવ્યું ને હું એને જોનારો હા તમે જોનાર પણ કરાવવામાં આવ્યું એ બહુ મોટી વસ્તુ છે કરાવવામાં આપણને એ ના હોય શું કેવાય મરજી ના હોય આ તો મરજી છે હા એટલે એમાં ઇન્ટરેસ્ટ છે એટલે પૂતગલ પ્રોસેસ માં ઇન્ટરેસ્ટ આવ્યો પોતાનામાં ઇન્ટરેસ્ટ ના રહ્યો શુદ્ધાત્મામાં એટલે દાદા કેતા એટલે દાદા ભગવાન કેતા હતા જૈનો એ જૈન પૂતગલ ને ઓગાડવું પડશે વૈષ્ણવ પૂતગલ ને ઓગાડવું પડશે હિન્દુઓ હિન્દુ પૂતગલ ને ઓગાડવું પડશે બધા એ પોતાના પૂતગલ ને ઓગાડવા પડશે કારણ કે જે પૂતગલ બનેલું છે જેમાં જન્મેલું છે તેની એ બધી બિલીફો લાવે ને આવેલું છે બિલીફો થી છૂટવું પડશે આમાં કેવું થયું સાહેબ કે હમણાં આપણે રસ ઉપર પ્રતિક્રમણ ચાલે છે ને એટલે ગઈકાલથી રાતથી જ એવો નિશ્ચય તો કર્યો હતો કે અમારે કાલે આ કરવું ગીતાબેન આ કરવું છે અને એમાં જે બધા રસ મને જે આવે છે મરીનો સિંધવનો એ મારે રસનો જોવું જાણવું છે એ કાલ રાતથી નિશ્ચયમાં આવ્યું હતું પૂતગલના હિસાબે જૈનના હિસાબે નથી કર્યું પણ આ મને આ અત્યારે ચાલી રહી અમારી ચાલી છે સામાયિક પ્રતિક્રમણનું આ સારું સરસ સરસ તો એના આધારે આજે ગીતાબેને કર્યું છે આંબેલ સિવાય પણ થાય ને આંબેલ સિવાય પણ થાય ને પરમ દિવસે ઉણોદરી હતું
હા એટલે જેમ બને તેમ કોઈ શરત વગર થાય ને એ બહુ મોટી વસ્તુ છે. હા ઓકે, શરત વગર કરવાનું. આ તો કન્ડિશન મૂકીએ છીએ આપણે બધી. આપણે એમાં શું રાખવાનું, શરત નહીં રાખવાની એટલે શું? કન્ડિશન જ નહીં, સહજ સહજ ભાવે જે જુઓ તો ખરા શું થાય છે, કેવો સ્વાદ આવે છે તે. હા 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 એક્ઝેક્ટ, બરોબર બરોબર. આ તો તમે કન્ડિશન મૂકો છો ને. હા હા કન્ડિશન મૂકી, બરોબર. પણ છતાં તમે જાણો છો તો સારું છે, નોટ બેડ, ઓકે ગુડ. હા હા આટલું હજી શરૂઆત થઈ છે સાહેબ. ના ના સરસ સરસ, વેરી ગુડ સાહેબ. મને બીજું એક હતું કે પરાક્રમ એટલે આમાં શું, મને એ થોડોક સરસ મીનિંગ સમજાવો સાહેબ. પરાક્રમ એટલે શું? પરાક્રમ એટલે તમને કુવા તરતા ના આવડતું હોય ને કુવાની પાળી પર ઉભા હો તો કોઈ ગમે તેટલું કહે તમે કૂદકો મારશો? અને કોઈ ધક્કો મારવા આવે તો તમે એને ધક્કો મારી દેશો, પણ તમે નહીં પડો, કોઈ પણ હિસાબે નહીં પડો. એટલે કોઈ પણ હિસાબે શુદ્ધાત્મા પદ ના છોડવું, કોઈ પણ સંજોગોમાં એને પરાક્રમ કહ્યું. શુદ્ધાત્મા પદ નહીં છોડવાનું આપણું કોઈ પણ સંજોગોમાં, એમ કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ સંજોગો. હા હા સારા, બરોબર બરોબર. સીતાબેન જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. કંચનભાઈ જય સચ્ચિદાનંદ. પરેશાનજી જય સચ્ચિદાનંદ, બોલો સાહેબ. આપણે હમણાં બાળકો સાથે જે ભાવની વાત થઈ, તમે એમાં એક એક્ઝામ્પલ આપ્યો, તો હવે આપણે દ્રષ્ટિ મળ્યા પછી તો ભાવની વાત રહેતી નથી. પણ જેને દ્રષ્ટિ નથી મળી એને જે ભાવ આવ્યા, ત્રણેય જણાના દાખલા આપ્યા તમે, ત્રણેય જુદા જુદા ભાવ આવ્યા, તો એ ભાવ કયા આધારે આવે છે? કારણ કે ત્રણેય જુદા જુદા ભાવ કેમ આવ્યા? એના ઉપાદાન પ્રમાણે, એનું ઉપાદાન શું લઈને આવ્યા છે એના પ્રમાણે ભાવ આવે. હવે ભાવ આવ્યા તો એ ભાવ પોતે ફેરવી પણ શકે છે. એ તો ખબર પડે ત્યારે કે આ ભાવ વસ્તુ શું છે, શું પરિણામ આપે છે એને એવી ખબર પડે એટલે ફેરવીએ. એટલે દાદા ભગવાન કહેતા હતા કે જેને અમારું જ્ઞાન નથી લીધું તેને આ ભાવ ની વાત કરજો ખાસ, કે ભાવ ફેરવવાનું શીખવાડજો લોકોને. આવું દાદા ભગવાન ખૂબ કહેતા હતા. બરાબર. કે બધાને કઈ જ્ઞાન મળવાનું નથી, બધા એટલા પુણ્યશાળી નથી. બરાબર. તો બધાને કેમ કરીને ભાવ બદલાવવાનું શીખવાડજો, કેમ કરીને ભાવ બદલે, કેમ કરીને ભાવ બદલાય, કેમ કરીને ભાવ બદલાય દરેક સંજોગોમાં, આ શીખવાડજો. કારણ કે આની આ બહુ જ કિંમતી વસ્તુ છે. પણ ભાવ આવે છે એવી ખબર પડે તો એ બદલવાની વાત આવે ને. છતાં પણ આપણે થોડીક જેટલી વાત કરાય એટલી કરી શકાય, જેટલું એ પકડી શકે. બરાબર. જેટલું પકડી શકે ડિફિકલ્ટ છે. વાત સાચી, તમારી વાત સાચી છે. હા બરાબર. નોટ સો ઇઝી, નોટ સો ઇઝી. એનો ઇન્ટેન્શન આપણે કહીએ ને કે તારો ઇન્ટેન્શન જો, તારી દાનત જો, તારી નિયત જો, તારો આશય જો, તેના માટે આ કામ કરે છે, પૈસા કોના માટે કમાય છે અથવા શું કામ કરે છે, આ બધું જીવન કા માટે જીવું છું, તે આપણે મૂકીએ તો ભાઈ ધીરે ધીરે એને કઈક થોડું થોડું ક્લિક થાય. બરાબર છે. ભાવે ધર્મ આરાધીએ, ભાવે કેવળ જ્ઞાન. એટલું બધું મહત્વ છે. ભાવે ભાવના ભાવીએ, ભાવે દીજે દાન. તે દાન ભલે નથી આપ્યું પણ ભાવથી દાન આપ, ભાવથી લોકોને હેલ્પ કર. ભાવે ધર્મ આરાધીએ, ભાવથી તો ધર્મ આરાધ કર કે સામાયિક નથી થતું પણ સામાયિક ભાવથી તો રાખ કે સામાયિક કરવા જેવું છે. ભાવે કેવળ જ્ઞાન, તો કે કેવળ જ્ઞાન મને થાય એવી ભાવના કરશો ને તોય કેવળ જ્ઞાન થશે સાહેબ. એટલે દાદા ભગવાન ઓલું છેલ્લું વાક્ય છે ને કે પ્રગટ જ્ઞાની પુરુષ દાદા ભગવાનના વિતરાગ વિજ્ઞાનનું યથાર્થતા એ કરીને સંપૂર્ણ ધર્માંગપણે કેવળ જ્ઞાન દર્શન ચારિત્રમાં પરિણમનો પરિણમનો પરિણમનો. જો આ વાક્ય પણ બોલે રાખે ને
તો એ આગળ જતા કેવળ નામ થશે સાહેબ. બરાબર છે. એટલે ગજબ દાદા ને તો એક એક વાક્યમાં તમને મોક્ષ તરફ લઈ જનારી વાતો છે. એક્ઝેક્ટ વાત છે. આપણે ઉકલે બ્રહ્માંડી રહસ્યો કેવળ જ્ઞાન પ્રકાશે એ આપણે જેપી અમીન સાહેબ ની ચોપડી વાંચતા હતા એમાં પેજ નંબર 383 ઉપર એક વાક્ય છે, જે વ્યવહાર નિશ્ચય નું પ્રતિપાદન ના કરે તે વ્યવહાર વ્યવહાર ના કહેવાય. કરેક્ટ. એ જરા સમજવું હતું. એ એમ કહેવા માંગે છે કે પહેલો માળ આપણે ચડવાનો છે, પહેલો માળ એ ચડવા માટે શું કરવાનું, આપણે નીચે પાયા કરવા પડે, નીચે બધું ઓલા ટેકા આપવા પડે ને, એ શાક ના ટેકા આપો કે બાવળ ના આપો કે ગમે તેના ટેકા, પણ ટેકા આપવાના છે. પેલો માળ ચડાઈ ગયો પછી કશી માતાકૂટ રહેતી નથી. એવી રીતે નિશ્ચય એટલે શુદ્ધાત્મા, શુદ્ધાત્મા પદ જ્યાં જે વ્યવહારમાં ભૂલાઈ જાય, જે વ્યવહારમાં રહે નહીં, તે વ્યવહાર વ્યવહાર કેવી રીતે કરાય? નિશ્ચય હાજર ના હોય તો એ વ્યવહાર ને વ્યવહાર ના કહેવાય. વ્યવહાર ક્યારે કહેવાય? નિશ્ચય હાજર હોય તો જ એ વ્યવહાર કહેવાય. બરાબર. ઓલા ડ્રામા કરતો હોય, જે માણસ માણસ ડ્રામા કરતો હોય, એ ડ્રામા કરનાર નો ઓલવેઝ યાદ હોય કે હું શું છું તે, અને એને ખબર જ હોય કે આ ડ્રામા કરું છું. એવી રીતે હું શુદ્ધાત્મા છું અને આ વ્યવહાર થી આ બધો વ્યવહાર કરે છે, એ ડ્રામેટિક થઈ જવો જોઈએ. જેટલો નિશ્ચય હાજર હોય એટલો વ્યવહાર ડ્રામેટિક થતો જાય, અને જેટલો નિશ્ચય ગેરહાજર હોય એટલો વ્યવહાર તમારો વ્યવહાર સ્વરૂપે ના હોય. એ વ્યવહાર નિશ્ચય સ્વરૂપ થઈ જાય એટલે બધી ગૂંચો પડે છે ને. ના પડે એટલે દાદા ભગવાને 5 આજ્ઞા આપી. બરાબર. હા, એટલે દરેક વ્યવહાર ની અંદર આપણું લક્ષ્ય શુદ્ધાત્મા પ્રતિ હોવું જોઈએ. જો શુદ્ધાત્મા લક્ષ્ય નથી તો એ વ્યવહારમાં તમે ખોવાઈ ગયા, તો એ વ્યવહાર વ્યવહાર ના રહ્યો. એની ઉપર પહેલું વાક્ય એવું જ આપેલું છે કે નિશ્ચય પોતાનું સ્વરૂપ છે અને વ્યવહાર પોતાની ગુનેગારી. હવે ગનેગારી ને તો તમારે હસ્તા મોડે લઈને ઊંચું મૂકવી પડે. બરાબર. પણ એમાં આપણે સિરિયસ થઈ જઈએ છીએ. તમે ઘરમાં કહો ને કે પાણી આપો ને બે વખત કહો ને પાણી ના આપે, ના સાંભળે ને તો ગરમ થઈ જાઓ. પણ એ વ્યવહાર છે. અરે શુદ્ધાત્મા યાદ નથી માટે ગરમ થઈ ગયા. અથવા તો વ્યવસ્થિત શક્તિ કરે છે એવું ખ્યાલ રહે એટલે પછી ફર્સ્ટ ક્લાસ, પછી વ્યવહાર ને વ્યવહાર રીતે જ રાખે. વ્યવહાર વ્યવહાર તરીકે કેમ નથી રહેતો? કે નિશ્ચય હાજર નથી માટે. એટલે જે વ્યવહાર નિશ્ચય નું પ્રતિપાદન એટલે કે એસ્ટાબ્લિશ ના કરે નિશ્ચય ને, એ વ્યવહાર ગણાતો નથી. એટલે ફર્સ્ટ બેઝમેન્ટ શુદ્ધાત્મા, હું શુદ્ધાત્મા છું, અને પછી જે વ્યવહાર થાય એ જ વ્યવહાર કહેવાય. ના, પણ એ લક્ષ્ય સાથે. લક્ષ્ય સાથે. લક્ષ્ય સાથે એટલે જાગૃતિ. એટલે જાગૃતિ ને બહુ મહત્વ છે ને. બરાબર. જાગૃતિ નું મહત્વ છે એટલે દાદા એ બીજી બધી ફાઇલ 1 2 3 4 બધાને ફાઇલ કહી દીધું. આ ફાઇલ છે એટલે હવે તું એનો નિકાલ કરી નાખ. આ વ્યવહાર છે. નિશ્ચય તો મેં તને આપી દીધો એટલે હવે નિશ્ચય સાથે રાખી, નિશ્ચય ને લક્ષ્યમાં રાખી બધો વ્યવહાર કરતો. એ કેના જ એવું છે. દાખલો આપું તમને, દાખલો આપું તો જલ્દી સમજણ પડી જાય. એક બેન ને છોકરો થયો, તે 6-8 મહિનાનો છોકરો થયો. હવે 6-8 મહિનાનો છોકરો થાય ને એને બહારના રૂમમાં નીચે ગોદડી પર સુવડાયો અને પોતે રસોડામાં રાંધવા જાય છે. રાંધતા જતા હોય પણ બેનનું ધ્યાન ક્યાં હોય? પાછી રસોડામાં જશે. એવી રીતે દરેક વ્યવહારમાં તમે શુદ્ધાત્મા હાજર છે કે નહીં એ જોઈએ તપાસવાની. બરાબર. એવી રીતે શુદ્ધાત્મામાં લક્ષ રહી અને વ્યવહાર કરવાનો. બરાબર બરાબર. આજુબાજુના વાક્યોમાં થોડીક સમજણ પડતી હતી, પણ પછી વચ્ચે
નિશ્ચય નું પ્રતિપાદન આવ્યું ને મેં કઈ સમજણ કઈ ના પડી, બાકી ગજબ મારા વાક્ય બરાબર સમજણ પાડે એવા છે. અને ડ્રામામાં દુઃખ છે તો એનો મતલબ ડ્રામા છે જ નહીં. એકદમ કરેક્ટ. હા ઓકે પરફેક્ટ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. પછી તો બે બંને બહેનો છે, બહેનો બે આવી છે આજે. હે આજે બે બહેનો આવી છે. ઓકે ઓકે બોલો બોલો. જય સચ્ચિદાનંદ. પરેશાનંદજી, એવો ક્વેશ્ચન છે કે આપણે રૂટિનમાં વિધિ ચાલે ને બધું આપણું નિશ્ચય થોડો પાકો રાખીએ ને કર્યા કરીએ, આજ્ઞામાં રહીએ, પણ તોય બુદ્ધિ એવું બતાવે કે આ તો એકદમ રૂટીન થઈ ગયું, બોરિંગ થઈ ગયું, કઈ હવે નવું જોઈએ, નવું વાંચવું છે, નવી જગ્યાએ જવું છે, નવું કઈ એડવેન્ચરસ જોઈએ, તો એ બુદ્ધિને કેવી રીતે સમજાવવાની કે સાચું સુખ આમાં જ છે, બહાર કસે જવાની કસી જરૂર નથી. ના, એ જવા માંગે તો લઈ જવાનું, વાંધો શું છે. એને સમજણ પડે ને, કન્ફર્મ થાય કે ના આપણે બહાર જઈને આવ્યા પણ આ તો હેરાન થઈને આવ્યા. હા એ વાત સાચી. અનુભવ કામ કરે ને. એક કરોડ જેટલી આપણી પુણ્યનું બંધી પુણ્ય જમા થાય, એમને એમ કઈ સિમંદર સ્વામી પાસે બેસવા ના મળે આપણને. એટલે બુદ્ધિ બતાડે કે આ રૂટીન છે, તો કે કસો આ રૂટીનમાં જ મારો બહુ મોટો ફાયદો છે. અને કોઈ વખત બહાર જવા માંગે તો લઈ જવું કે ચાલો આપણે આજે અનુભવ કરીએ, ને એમ કરીને બહાર લઈ જઈએ, અનુભવ કરીએ, ત્યારે ખબર પડે કે ઓ આ તો ખરેખર ફસામણ છે. કન્ફર્મ થાય એટલે બહુ મજા આવે. પછી છે ને બીજી વખત એ બોલે બહાર લઈ જવાનું, આખું સીન બતાડે કે બહાર જઈને આપણે શું કરીશું, કેવી રીતે જઈશું, કેવી રીતે રહીશું, આ બધું બતાડશે. અને પછી ધીરે ધીરે છોડી દેશે કે નથી મજા રહેવા તો ને હવે. આપણા જે પહેલાના ડ્રોબેક હતા એ ડ્રોબેક ને નુકસાન ના બદલે ફાયદો ઉઠાવવાનો એનો. બુદ્ધિને એવું થાય કે આઈ વોન્ટ સમથિંગ એક્સાઇટિંગ, તો એને કહેવાનું કે આજે એક્સાઇટમેન્ટ જોઈએ આવ જેટલું છે એટલું બહાર. ના એટલે અમુક વખતે બધી બાબતમાં ના હોય, અમુક નાની નાની બાબતમાં ટ્રાય કરવાનું, પણ કે એક્સાઇટમેન્ટ જેવું છે નહીં, છતાં તમને લાગતું હોય તો લેટ્સ ગો, જોઈએ આપણે ચાલો શું છે. કારણ કે એક્સાઇટમેન્ટ તો મોટાનું મન વચન કયા જ, મોટું એક્સાઇટમેન્ટ સેન્ટર છે. બરાબર, મોટામાં મોટું સેન્ટર એક્સાઇટમેન્ટ સેન્ટર મન વચન કયા જ. કેવી કેવી પ્રોસેસો ચાલે છે, કેવું કેવું ચાલે છે, આ બોલી શકે છે, બહુ મોટું એક્સાઇટમેન્ટ છે. પણ આપણને આપણે રેગ્યુલર રૂટીનમાં બોલી શકીએ છીએ એટલે આપણને લાગે છે કે બધું બરાબર છે, એ તો બોલવાનું બંધ થાય ત્યારે ખબર પડે કે આ કેટલું મોટું એક્સાઇટમેન્ટ છે. પડી ખબર. બરાબર. હા એ તો એક્સાઇટમેન્ટના બહાને આપણને આમાંથી કાઢી નાખવા માંગે છે. જય સચ્ચિદાનંદ. પરેશાનંદજી, દીપકાનંદજી, રજની અંકલ, પ્રજ્ઞા શક્તિ છે ઈ પાર્વતી માતાનો રોલ કરે એવું કેવાય. પ્રજ્ઞા શક્તિ કશું ના, પ્રકૃતિ માંથી જેટલી દાન ચોખ્ખી થતી ગઈ એટલે પ્રકૃતિ દિવ્ય સ્વરૂપ થતી જાય. ઓકે, એટલે પાર્વતી જે કીધું છે સંસારના સુખો ભોગવવાની જેટલી દાનત ઓછી થાય એ પ્રકૃતિ દિવ્ય થતી જાય,
એટલે એ પછી દેવી થઈ જાય. ઓકે, એટલે આપણે ઓલા ગણપતિજીના આરતીમાં પણ આવે છે ને, પ્રકૃતિથી પાર કરો પાર્વતી મૈયા. હવે એ ખબર નથી, મને લાગે ધેટ્સ નોટ રાઈટ સેન્ટેન્સ, પણ પ્રકૃતિથી પાર કરો પાર્વતી મૈયા. ના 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 ના, એ તમારી જનરલ જનરલ આરતી હશે. ના, આપણી આમ જ છે ગણપતિ દાદાની. મને નથી ખબર, અથવા તો મારે જોવું પડશે. પ્રકૃતિથી પાર કરો છેલ્લી હૃદય ચંખના એમ કે છે, એવું એ પદ છે એવું એક. હા, પ્રકૃતિથી બહાર જવાનું, પ્રકૃતિથી માલિકી ભાવ છે ને એ છૂટે ને એ બહુ મોટું કામ થાય. તો એ પ્રકૃતિ સહજ થાય, આ માલિકી ભાવથી સહજ નથી થતી ને એને કારણે માર ખાવો પડે છે આપણે. એટલે પ્રકૃતિથી જેમ જેમ પ્રકૃતિ સમજણ પડતી જાય તેમ તેમ આપણે એમાંથી નીકળતા જવાનું. આપણો પુરુષાર્થ જે છે કે આ પ્રકૃતિ જે છે તે હું નથી, એમાં હું ભરાઈ ગયેલો હતો, એમાં હું જે ભરાયેલો છે તે હું હવે નીકળે છે દરેક સંજોગોમાં, તેમાં જાગૃતિ રાખવાની છે કે આ હું નથી, હું શુદ્ધ આત્મા છું. એ પુરુષાર્થ અરે પ્રકૃતિ નોર્મલ થશે, એવી નોર્મલ થશે કે સહજ થઈ જશે. સહજ થાય એટલે આત્મા તો સહજ જ છે. હા, આત્મા સહજ જ છે. એટલે આજે પાંચમી આપતવાણીમાં આજે આપે કીધું ને એવું ટોપિક સાંભળ્યું કે પ્રતિષ્ઠિત આત્મા અને વ્યવહાર આત્મા, અને આપણે શુદ્ધ આત્મા તો જે છે મૂળ શુદ્ધ આત્મા તો સહજ જ છે, પણ આજે ડખો થાય છે ને એ આ વ્યવહાર આત્મા કરે છે એવું. હા, એ બધું બહુ પડશો ને વ્યવહાર આત્મા અને પ્રતિષ્ઠિત આત્મામાં. આપણે એ સમજવાનું કે પાછલા જે ભાવ પ્રતિષ્ઠા કરેલી ભાવથી આજે થઈ રહ્યું છે, ડિસ્ચાર્જ થતી વખતે એને માટે કોઈ મેકેનિઝમ તો જોઈએ ને. હા, તે મેકેનિઝમ એટલે અમી. હા, બરાબર. કે પ્રતિષ્ઠા થયેલી વસ્તુ એટલે મૂર્તિ ઊભી થઈ ને. પ્રતિષ્ઠા થયેલી પહેલા એમાં. હા, અને ડિસ્ચાર્જ થતી વખતે ધક્કો ના મારે. ઓલા બેને ના કીધું કે આંબેલ કરવાનું છે મારે. આંબેલ કરવાનું ઊભું થયું, આંબેલ કરાવી દીધું. બરાબર. કોણે કોને કરાવ્યું અને કોણે જાણ્યું એ ભેદ આવવો જોઈએ. કોણે કરાવ્યું, કોણે કર્યું અને કોણે જાણ્યું, કોણે જાણ્યું ત્યારે કામ થાય. બરાબર, ખ્યાલ આવ્યો. ખ્યાલ આવ્યો. હા, બરાબર છે, સરસ. હા, ત્રણ વસ્તુ છે, કોણે કર્યું, કોણે કરાવ્યું અને કોણે જાણ્યું, કોણે જાણ્યું. બરાબર છે. એટલે પાછલા અવતારમાં કોઈ કરાયું અને હવે કોણ કરે છે, અને આપણે હવે ખાલી આ પ્રતિષ્ઠિત આત્માના જે હું પણ છે એને ખાલી જોનારા છે. કર્યું ને કરાવનાર બંને જુદા છે અને આપણે જુદા છે. હા, આપણે જુદા છે એટલે આપણે કઈ લેવા દેવા નહીં આંબેન સાથે. હા, બરાબર. હા હા, બસ આ લેવા દેવા નથી, પણ આ ડખો થઈ જાય છે ત્યાં માર્ક હોય છે. આંબેલ ઇનટુ બ્રેકેટ, આંબેલ ઇઝ અ સબ્જેક્ટ. હા, અમે એવા એવા એની સબ્જેક્ટ, એની સબ્જેક્ટ, એની ક્રિયા. કરેક્ટ. કોઈ પણ જાતની ક્રિયા કે તમે એમાં છો નહીં, તમે અક્રિય છો. તમે જાણનારા છો, ક્રિયાને જાણનારા તમે શુદ્ધાત્મા છો. હા, એટલે દાદા ભગવાન નું વાક્ય છે, સ્થૂળતમથી સૂક્ષ્મતમ સુધીની તમામ સાંસારિક અવસ્થાઓ એટલે આપણે જાગૃતિ કરીને ક્રિયામાં ખોવાઈ જઈએ છે, ક્રિયાની એડિટ કરવામાં પડી જઈએ છે. બરાબર છે. આ ક્રિયાનું ઓડિટ કરવાનું જ નથી. તમે ક્રિયાને જાણનારા છો, ઓડિટ કરનારા નથી. હા, જાણનારા છે. ઓડિટ કરવા એટલે ઓડિટ શા માટે કરે છે, તો કે હજુ ક્રિયાને સુધારવી છે. એટલે ક્રિયા જન્મ આપો છો તમે. એટલે તમે જાણનારા નથી, તમે કરનારા છો. બરાબર. એટલે આ બહુ મોટું આખું ઊંધું થઈ જાય. એ કરનારા થઈ જાય છે એટલે એ ડખો ડખલ. એ ડખો ડખલ, સિમ્પલ વાત. બરાબર.
ઓકે ઓકે જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ પ્રકાશભાઈ અનમ્યુટ કરો હા બોલો જય સચ્ચિદાનંદ સાહેબ ચૌદ લોક નો નાથ છે એટલે ચૌદ લોક નો નાથ એટલે શું સાહેબ તું પ્રકાશ છે તું વાગરોડા માં રહું છું તો કેટલા બધા લોક તારી અંદર છે ચૌદ લોક એટલે શું કહે છે બધા લેયર વાળા જીવો જીવો ને બધાને લાગવું પડે બધાની મારી વાત પહોંચે એમ કે છે કોઈને પણ મારી વાત ના પહોંચે એવું નથી અને બીજી રીતે સમજવું હોય તો ચારે ગતિ ના જીવો ચૌદ લોકો નો નાથ એટલે ચારે ગતિ ના જીવો એનાથી ડિટેલમાં સમજવું હોય તો મધ્યલોક ઉધ્વલોક અને અધોલોક અધોલોકમાં સાત નર્ક છે મધ્યલોકમાં બે ગતિ છે અધોલોકમાં એક ગતિ છે અને ઉધ્વલોકમાં એક ગતિ છે એમ ચાર ગતિ થઈ હવે ઉધ્વલોક ની અંદર છ દેવ ગતિ છે મધ્યલોક એટલે એક સાતમું અને બીજી સાત નર્ક એમ સાત ને સાત ચૌદ લોક એમ કીધું બરાબર ખ્યાલ આવ્યો હા સાહેબજી હા તો તને એના તને એની પાર લઈ ગયા છે હવે હવે ચૌદ લોક માં પડીશ નહીં તું હા સાહેબ તને શુદ્ધાત્મા પદ આપેલું છે ને હા જી હા સાહેબજી કે બીજું કઈ આપેલું છે ના સાહેબજી શુદ્ધાત્મા પદ આપેલું છે તે શુદ્ધાત્મા પદ એ ચોખ્ખો પ્રકાશ છે કે અશુદ્ધ પ્રકાશ છે ચોખ્ખો પ્રકાશ છે સાહેબ તો ચોખ્ખો પ્રકાશ એ ચૌદ લોક ની પાર જાય આર પાર જાય શુદ્ધ પ્રકાશ ચૌદ લોક ની બહાર નીકળે ના બરાબર તો તારે શું કરવાનું છે શુદ્ધાત્મા ને સીટ માં જ રહેવાનું સાહેબજી એટલે ચૌદ લોક ની આરપાર જવાનું ને હા સાહેબજી હા સિમંદર સ્વામી પણ એમાં આવી ગયા બરાબર આપણે સિદ્ધ ક્ષેત્ર માં જવાનું છે બરાબર હે ખ્યાલ આવ્યો તને હા સાહેબજી કે નથી આવ્યો ના ખ્યાલ આવે સાહેબજી સારું સારું ચાલ હા જય સચિદાનંદ જય સચિદાનંદ હા એ પ્રશાંતજી હવે આપણો ટાઈમ થઈ ગયો છે સમયનો દીપકાનંદજી ઓકે જય સચિદાનંદ આપણે આખું અઠવાડિયું આહાર સંબંધી ઉપયોગ રાખવાની ગોઠવણી કરી હતી દિવસ દરમિયાન ત્રણ થી ચાર વખત આપણે ખાઈએ છીએ ત્યારે અને એ આહારમાં થયેલા ડોસો કોઈ પણ રસમાં વધારે લુપ્તપણું આવ્યું હોય કોઈ રસ નહીં ખાધો હોય વધારે ખાધું હોય ના ખાધું હોય ના ખાવાનું ખાધું હોય એ બધી આહારની ભૂલો કહેવાય અને એના આપણે પ્રતિક્રમણ કરીશું આહારના સંબંધમાં જ આપણો ઉપયોગ જોવાનો એટલો બધો તીક્ષ્ણ થઈ શકે છે અને એટલા માટે એ પ્રયોગ બહુ મહત્વનો કયો છે પરેશાનંદજી આ ખાવાના સંબંધમાં થોડું તમે કોને છ રસનો ઉપયોગ દાદા કેવી રીતે રાખતા હતા એ સારું રહેશે થોડું એ તો કહીશું પણ મેઇન દાદા ભગવાન કહેતા હતા કે જ્યાં સુધી આ રસ પર ઉપયોગ આવ્યો નથી ત્યાં સુધી આ જ્ઞાનમાં આગળ વધી શકાય એમ નથી ભલે જ્ઞાનની મોટી મોટી વાતો કરી આપણે રસ પર જાગૃતિ આવ્યા વગર જ્ઞાનમાં આગળ વધાય એવું નથી અને બીજું દાદા ભગવાન ભાત અને દાળ ભેગા કરીને નહોતા ખાતા ભાત જુદો ખાતા હતા અને દાળ જુદી ખાતા હતા એનું શું કારણ એ સ્વાદ લેવા માટે ટેસ્ટ લેવા માટે રસ લેવા માટે રસ રસ ને ખબર પડે તો પોતે જુદા છે એવો જ્ઞેય જ્ઞેય ને જ્ઞેય તરીકે જાણે અને જ્ઞાતા પોતાનો સ્વભાવ ખુલ્લો થાય એટલે પોતે જુદા થાય રસ થી જુદા થાય અને આ છ રસ ને તો માપસર એટલા માટે લેવાનું કે શરીર સારું રહે પણ તમે જેમ ઉપયોગ રાખશો તેમ ઓટોમેટિક જ એ એ એ શરીર થવા માટે છ રસ એમની મેથે જ ખેંચી આવશે એના માટે ઉપયોગ મૂકવાની જરૂર નથી રાઈટ
એટલે દાદા ભગવાન કે ઉપયોગ બહુ મહત્વનો છે, અને દરેક રસને તમે જાણો, આ છ એ છ રસને જુદા જુદા જાણો. દાળમાં તમને તુરો સ્વાદ આવે છે કે નથી આવતો, કે મરચાનો સ્વાદ આવે છે? સાચી વાત છે. હા, એ સ્વાદ ને જાણો એમ કે છે. સ્વાદ ને જાણનારો જુદો છે, અને જુદો હોય એ છૂટો થતો જાય. જ્યાં સુધી સ્વાદ ને જાણ્યો નથી ત્યાં સુધી આ પ્રકૃતિ પણ એક સ્વાદ વાળી જ વસ્તુ છે. એમાં હસવાનો સ્વાદ, રડવાનો સ્વાદ, બોલવાનો સ્વાદ, બધા સ્વાદ જ સ્વાદ છે. કેમ કરીને બીજાને સમજાવી દો એ પણ સ્વાદ છે. રાઈટ, ઓકે. તો પછી આજે આપણે સારા દિવસ દરમિયાન જે ખોરાક લેવાયો અને આપણે ખબર પડે કે આ ગળ્યું વધારે ભાવે છે, ખાટું વધારે ભાવે છે, અને બીજું બધું નથી ખાતા, તો એ ઇમ્બેલેન્સને આપણે પ્રતિક્રમણ કરીશું. વધારે ખવાયું, વધારે તો કોઈ ખાતા જ નથી હોતા, ઓછું જ ખવાય છે, ઓવરવેટ એના લીધે થાય છે. એટલે એના માટે કીધું દાદાએ કે અતિ માત્રાહાર, એટલે જરૂરત કરતા વધારે ખોરાક ખાવો એ વિકારને આમંત્રે છે. વિકારને એટલે જાગૃતિ ડલ થઈ જાય અને બધું પ્રમાદમાં જાય અને એનાથી અસરો બધી ખૂબ થાય. ચાલો આપણે એક વાક્ય છે દાદા ભગવાનનું કે જાગૃતિને ખંડિત કરનારું મોટા મોટું કારણ હોય તો ખોરાક. અચ્છા, કરેક્ટ. અને રસ લુપ્તતા માંથી છૂટ્યા તો કે પછી પ્રગતિ થાય સરખી એકદમ. ઓકે, તો હું પ્રાર્થના બોલાવું છું, આપણે 10 મિનિટ એ કરીશું, સામાયિક પ્રતિક્રમણ કરીશું. ઓકે, હે દાદા ભગવાન, હે શ્રી સિમંદર સ્વામી પ્રભુ, હે શ્રી સિમંદર સ્વામી પ્રભુ, અમોને શુદ્ધ ઉપયોગ પૂર્વક, અમોને શુદ્ધ ઉપયોગ પૂર્વક, સારા દિવસ દરમિયાન, સારા દિવસ દરમિયાન લીધેલા ખોરાકમાં, લીધેલા ખોરાકમાં છ રસોને ઉપયોગ પૂર્વક જોવાની, ઉપયોગ પૂર્વક જોવાની પરમ શક્તિ આપો, પરમ શક્તિ આપો. જ્યાં જ્યાં રસ લુપ્તતા આવી હોય, જ્યાં જ્યાં રસ લુપ્તતા આવી હોય, અતિ માત્રાહાર થયો હોય, અતિ માત્રાહાર થયો હોય, ગુણોદરી ચુકાઈ હોય, ગુણોદરી ચુકાઈ હોય, અમુક રસ ના ખાતા હોય, અમુક રસ ના ખાતા હોય, તેનું પ્રતિક્રમણ કરવાની પરમ શક્તિ આપો, એનું પ્રતિક્રમણ કરવાની પરમ શક્તિ આપો. હું શુદ્ધ આત્મા છું, હું શુદ્ધ આત્મા છું, હું શુદ્ધ આત્મા છું, હું શુદ્ધ આત્મા છું, શુદ્ધ આત્મા છું, હું શુદ્ધ આત્મા છું. આર્ય આહાર કરે છે, આર્ય આહાર કરે છે, નિરાહારી શુદ્ધ આત્મા, હું નિરાહારી શુદ્ધ આત્મા, માત્ર તેને જાણું છું, માત્ર તેને જાણું છું. હું બધા રસોનો જાણનારો, બધા રસોને જાણનારો, જોનારો શુદ્ધ આત્મા છું, જોનારો શુદ્ધ આત્મા છું, હું શુદ્ધ આત્મા છું, હું શુદ્ધ આત્મા છું. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. જોવાનું શરૂ કરજો.
जय सच्चिदानंद। अभी ते ऑब्जर्व करीशु तो आपने देखातु जैसे ने पछी जे वक्त आहार लेवा तो होई छे ते वक्त देखा छे एटले एनी मजाज बहु सरस आवशे ने जोवा स्वरूप रहे जे परेशान जी कीधुं ने के जोयुं एटले तमे जुदा छो ए पुरवार थाय छे अने एनो आखो ए जीवंत अनुभव आपने छूटापणानो थाय छे। दादा बीजो एक कहता था के जे अलग अलग दादा जमता था अलग अलग वस्तु तो के जे अलग अलग स्वाद आवे तो अलग अलग नहीं जड़के अने जेटला अलग अलग नेयों ने जानो तो मैं इतलो ज्ञाता जड़के इतलो शुद्धात्मा भगवान खुलू था। नहीं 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 बराबर किरीट भाई। जय सच्चिदानंद। मीठा बेन बोलो। जय सच्चिदानंद। આપણે તુરો રસ કેવી રીતે આપણે જુદો ઓળખાય એમ, કારણ કે હવે દાળમાં મીઠું મરચું હળદર ગોળ બધું હોય તો ખારું તો ખારું જ છે। હા એ એટલે તુરો રસ ઓળખાય કેવી રીતે? એટલે એ એ તુરાસ આમળામાં તુરાસ છે, રાઈ છે ને એમાં તુરાસ છે, એને એને ધીરે ધીરે લેશો તો દાદા ભગવાન ત્યાં સુધી કહેતા કે આ મરચું અમને સ્વાદ આવે તો આ મરચું ક્યાંનું છે, ક્યાં પીસાઈને આવ્યું છે, કેવું પીસાયું છે, બધી અમને ખબર પડે।
કેટલી રાઈ નાખી છે દાળ ની અંદર, રાઈ માં કેટલો કેટલો તેલ ની અંદર રાઈ નાખી છે, રાઈ કેટલી ગરમ કરી છે, બધું અમને એટલું એટલા ત્યાં સુધી ખબર પડે બધી. બરાબર. હા, એટલે એ ધીરે ધીરે આવે બેન. એટલે તમે એકદમ, આપણે મારા જેવો તો છે ને સીધો જમવા બેસે અને બે મિનિટમાં જમીને ઉભો થઈ જાય છે, એટલે કશોય સ્વાદ ના આવે. આ તો ધીરે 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 લો બધો પ્રયોગ મૂકવા પડે, એટલે આપણે એટલે પ્રયોગ કરાવીએ છીએ ને. બરાબર છે. પ્રયોગ કરાવવાનો હેતુ જ આ છે કે તમે જાણો, અને જાણવાનું જયારે આવશે ને એટલે આપણે ધીરે ધીરે લઈએ. પછી અમુક ને સોડા આપો, જ્યુસ આપો, તો એક જ ઘૂંટડે પી જાય, પતી જાય વાત. પછી આપણે પૂછીએ કે ભાઈ શેનું જ્યુસ હતું, તો કે ખબર જ નથી. સંતરાનું છે કે મોસંબીનું, તો કે ખબર જ નથી. તો ખાટું છે, મીઠો છે, અમુક બગડેલો સંતરું હોય એનો સ્વાદ જુદો હોય, બહુ ખબર પડી જાય આપણને. ખાંડ નાખી છે, નથી નાખી. દાદા કે આજના જમાનાને આ ચા આપે છે તો ખાંડ ની છે કે ગોળ ની ખબર નથી પડતી. આ બધું આવરણ આવી ગયા છે એની ઉપર, એને કારણે લુપ્તપણું થઈ ગયું છે. બરાબર. એટલે જાણવા જાણો, એટલે જેટલું જાણપણામાં આવશે એટલે ઓળખાતું જશે પછી. બરાબર. એટલે બહેનોને આ સ્વાદ વધારે આવતો હોય છે, બહેનોને તરત ખબર પડી જાય આમાં મીઠું ઓછું હોય, આમાં આ બરોબર નથી, આ શેકું નથી, એમને સારું ખબર પડે પુરુષો કરતા. એ બધી ખબર પડે, મીઠું મરચું ઓછું છે, પણ તુરો રસ નથી ઓળખાતો. એ ખબર પડે, ખબર પડે બેન, ખબર પડે. એટલે કરજો ને, વાંધો નહીં થશે. જય સચિદાનંદ, સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. આજે છે ને એવું થયું કે સવારે ખાલી નાસ્તો લેવાયો હતો અને પછી બપોરનું જમવાનું સ્કીપ થઈ ગયું હતું. તો કેલનપુર દર્શન કરીને રિટર્ન થતા હતા ને, તો રસ્તામાં બહુ આગ લાગી એકદમ પેટમાં, કે એટલી કડકડતી ભૂખ લાગે કે ન પૂછો વાત. એટલે ખાલી ઉભા રાખી ગાડી કરીને અલુ લીધું, સેવ મમરાનું પેકેટ, અને એક સેવ મમરાનું પેકેટ ખાધું ને, તો ત્યાં એકદમ આગ જ ખાવાનું એવું લાગ્યું કે જેમ કે પેટ ભરાઈ ગયું. અને એટલું ખાતા ખાતા ઉપયોગ રહ્યો અને એમ થયું કે આ પેટ તો ખાલી આટલું નાખવાથી પણ પેટ ભરાઈ જાય છે. એ આજે ખબર પડી કે જયારે બહુ આગ લાગી હોય તો એક સેવ મમરાથી પણ એ ઓલવાઈ જાય છે આગ, અને ક્યારેક તો કેટલું બધું નાખી દઈએ છીએ પેટમાં વગર કારણે પણ. એ આજે આ અનુભવ થયો. આગ ઓલવાથી નથી. નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આય હરિયાણમ, નમો હરિયાણમ, નમો વસાયાણમ, નમો વસાયાણમ, નમો લોયે સબ સાહુણમ, નમો લોયે સબ સાહુણમ, એસો પંચન મુક્કારો, એસો પંચન મુક્કારો, સવ પાવપણાસણો, સવ પાવપણાસણો, મંગલાણમ ચ સવ્વેસીમ, મંગલાણમ ચ સવ્વેસીમ, પડમમ હવૈ મંગલમ, પડમમ હવૈ મંગલમ, મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. કાલનો પ્રોગ્રામ આ રીતે છે, સવારે 6 વાગે. બોલો બોલો પરેશાનજી. દાદા ભગવાન નું એક વાક્ય હતું, પૂતગલ ખાણો, પૂતગલ પીણો, પૂતગલ રમણો. કરેક્ટ. આત્મા જેને પ્રાપ્ત નથી થયો તેના માટે, આત્મા પ્રાપ્ત થયો એના માટે, એના માટે આત્મા રમણ થશે. કરેક્ટ. પૂતગલ ખાણો, પૂતગલ પીણો, આત્મા રમણો. હા, કરેક્ટ, વેરી ગુડ. જય સચિદાનંદ. કાલનો પ્રોગ્રામ 6 વાગે પ્રાતવિધિ.
સવાદસે ગુજરાતી સત્સંગ કનકદે પ્રોગ્રામ ચેન્જ થાય અમારે બહાર જવાનું થાય તો ફાઇનલ થશે ત્રણ વાગે હિન્દી સત્સંગ સાડા ચારે કવિરાજ શ્રીના પદો એમાં માતાજીના પદો લેવાનો વિચાર છે સાડા છ એ યુથ ફોરમ પોણા આઠે જુનિયર જુનિયર ફોરમ રાત્રે નવ વાગે વર્લ્ડવાઇડ સત્સંગ ફરીથી આખા દિવસ દરમિયાન જે ખોરાક લેવાય એમાં છ રસોનો ઉપયોગ સારી રીતે શાંતિથી ધીરજથી એને માણવાનો છે અને જ્યાં રસ લુપ્તતા વધારે ખવાઈ જાય ગુણોધરી ચુકાય ના ખાવાનું ખવાઈ જાય તો એના પ્રતિક્રમણ રાખીશું અને કાલે માતાજીનો પાંચમો દિવસ છે સ્કંદ માતા એનું એમનું સ્વરૂપ આપણે કાલે જોઈશું જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ.